ધોરણ 10 ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર આજે શરૂઆત કરીએ તો ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી 37માં લેક્ચરમાં જોઈએ છીએ આપણે. તો 36માં લેક્ચરમાં સ્વાધ્યાય 5.1 નો દાખલા ચોથામાં આપણે 1 થી 7 દાખલા ગણેલા હતા. તો આજે આપણે 8મા દાખલાથી શરૂઆત કરીશું. ચાલો, સૂચના શું છે એ કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે એ તમારે ગોતવાની છે. અને જો શ્રેણી સમાંતર શ્રેણી હોય મળતી હોય તો એના પછીના 3 પદ લખવાના છે. તો ચાલો 8મો જોઈએ. -1/2 બધી સંખ્યાઓ કઈ આપી છે? એક જ સરખી આપી છે. ચાલો, સૌથી પહેલા શું કરવાનું? સમાંતર શ્રેણી છે કે નહીં તેના ઉપરથી નક્કી થશે. તો તેના તફાવત એટલે કે સામાન્ય તફાવત d દ્વારા. d કેમ મળે? તો ચાલો એ મેળવીએ આપણે. a2 - a1. બીજા પદમાંથી પેલું પદ બાદ કરીએ. -1/2 -1/2. ચાલો, આ -1/2 માઇનસ કઈ નિશાની બાજુમાં એટલે કઈ થઈ ગઈ? પ્લસ 1/2. આ -1/2 અને પ્લસ 1/2 બે ઉડી ગયા. જવાબ શું હોય? તો બાદ બાકી થઈ એટલે કે 0. ચાલો, ત્રીજામાંથી બીજું બાદ કરીએ. a3 - a2. ચાલો, એક જ સંખ્યાઓ છે. -1/2 જો જે આ જવાબ આવશે -1/2 પ્લસ 1/2 બે ઉડી ગયા. જવાબ શું મળ્યો? 0. ચાલો, a4 - a3 -1/2 માઇનસ પ્લસ 1/2. જવાબ શું આવશે? 0. બધાનો જવાબ કેવો મળ્યો? એક સરખો મળ્યો, એટલે એક સમાન આવ્યો. મેં તમને વાત કરેલી હતી કે કોઈ પણ સામાન્ય તફાવત છે એનો જવાબ 0, ઋણ કે ધન કોઈ પણ હોય છે. બી સમાન હોવાથી આ જે શ્રેણી આપી છે કેવી છે? સમાંતર શ્રેણી છે. સમાંતર શ્રેણી હોય તો તેથી બી નો જવાબ મેળવવાનો કીધો તો બી કેટલું આવ્યું? બધાનો સરખો જવાબ 0. ક્લિયર? હવે કીધું તું એના પછીના તમે 3 પદ મેળવો તો શ્રેણી મળે. એના પછીનું એટલે કે 4 આપ્યા હતા, 5મું. તો ચોથાનો જવાબ મૂકી દેવાનો. મેં તમને શોર્ટકટ સીધું શીખડાવેલું હતું. -1/2 બી ને ઉમેરવાનું પ્લસ 0. જવાબ શું હોય? -1/2 a6 -1/2 પ્લસ 0. જવાબ આવ્યું -1/2. અને છેલ્લું પદ a7 -1/2 પ્લસ 0 ઇઝ ઇક્વલ ટુ -1/2. તેના પછીના જે 3 પદ રહ્યા એ જોતા જ ખબર પડી જાય કે શ્રેણી સરખી છે. અને પછીના બધા પદો પણ કેવા મળે? સરખા જ મળે છે. તમારો આન્સર આવી ગયો. ચાલો, દાખલા નંબર 8મો. હવે આપણે એના પછીનો દાખલો જોઈશું કે દાખલા નંબર 9મો. ચાલો, 9મો દાખલો શું કીધું છે? 1, 3, 9, 27 .. ચાલો, હવે આપણે એની ગણતરી કરીએ. a2 - a1. બીજું પદ 3, એમાંથી પેલું પદ 1 બાદ કરો તો જવાબ આવે 2. a3 - a2 9 - 3 જવાબ આવે 6. આ બંને જવાબ સરખા ખબર પડી કે છે જ નહીં તો આપણે ત્રીજું મેળવવાની જરૂર છે નહીં. a2 - a1 does not equal to a3 - a2 હોવાથી સમાંતર શ્રેણી નથી. ચાલો, આપણે હવે એના પછીનો દાખલો જોઈશું. કેટલામાં આવશે? તો 10મો દાખલો. દાખલા નંબર 10 ચેક કરીએ. a અલ્પવિરામ 2a અલ્પવિરામ 3a અલ્પવિરામ 4a
ડેશ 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 ચાલ્યા જ રાખે. ચાલો શું કરશું? તફાવત મેળવીએ. a2 માઇનસ a1. બીજું પદ કોણ છે? 2a. એમાંથી પેલું પદ બાદ કરો a. બે એમાંથી એક જે જવાબ શું વધે? a3 માઇનસ a2. ત્રીજું પદ 3a. એની આગળનું પદ 2a. 3 માંથી બે જાય તો ખાલી a4 માઇનસ a3. 4a માઇનસ 3a ઇઝ ઇક્વલ ટુ બધાનો જવાબ કેવો મળ્યો? સરખો. ક્લિયર? તો આપણે કહી શકાય તેથી ડી સમાન હોવાથી શું છે? સમાંતર શ્રેણી છે. તો ડી નો જવાબ કેટલો મળ્યો? સ્મોલ. હાલો હવેના પછીના 3 પદ કીધા છે. 4 તો આપેલા જ હતા. 5 a5. હવે તો ચોથું પદ હતું જે લખી નાખવાનું 4a. ડિફરન્સ એડ કરવાનો પ્લસ a. જવાબ શું આવશે? 5. ચાલો પછી કોણ આવશે? a6. ઉપરનો જવાબ લખી દો 5. ડિફરન્સને એડ કરો. 5 1 વત્તા a એટલે જવાબ શું આવશે? 6a. છઠ્ઠું પદ આવે 6a. સાતમું પદ જુઓ. ઉપરનો જવાબ લખી દો 6a. ડિફરન્સને એડ કરો. 6a વત્તા 7a. 6a વત્તા 1 ઇઝ ઇક્વલ ટુ 7. તમારો આન્સર જે છે આપણે આવી. હવે આપણે વાત કરશું દાખલા નંબર 11 ચેક કરશું. દાખલો જોશું. શ્રેણી આપેલી છે એ, એનો સ્ક્વેર, એનો ઘન, એની 4 ઘાત, ડેશ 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 આવી રીતની કોઈ શ્રેણી તમને આપેલી છે. ચાલો a2 માઇનસ a1. બીજા પદમાંથી પેલું પદ બાદ કરશું. a સ્ક્વેર માઇનસ a. આ બેમાંથી કોમન કોણ નીકળશે? a. કાઉન્સમાં શું વધશે? a માઇનસ 1. ચાલો a3 માઇનસ a2. a3 એટલે એનો ઘન માઇનસ એનો સ્ક્વેર. આ બેમાંથી કોમન શું નીકળશે? તો 2 વાર a દેખાશે એટલે a સ્ક્વેર. વધ્યું કોણ? a માઇનસ. જો આ બંને સરખા છે નથી. શું કામ? આમાં 1 છે. એ 1 વાર છે, આમાં 2 વાર છે. અહીંયા જ ખબર પડી ગઈ. શું લખશું? a2 માઇનસ a1 does not equal to a3 માઇનસ a2 હોવાથી સમાંતર શ્રેણી નથી. આવું કહી શકાય. સમાંતર શ્રેણી. તો ચાલો આપણે 11મો દાખલો જોઈ લીધો. હવે આપણે નેક્સ્ટ પેજની અંદર 12મો દાખલો ચેક કરી લેશું કે કયો આપેલો છે. એટલે મેં તમને કીધું તમારે ટેક્સ્ટબુકની પર જરૂર પડતી નથી. તો સ્વાધ્યાયના બધા દાખલા તમને ગણાવું છું. વ્યવસ્થિત રીતે સમજી કામ કરવાનું છે. બારમો દાખલો આપણે કામ કરીએ. હવે શું આપેલું છે? √2, √8, √18, √32 આવી રીતની કોઈ શ્રેણી આપેલી. સૌથી પહેલા શું મેળવશું? a2 માઇનસ a1, √8 માઇનસ √2. રૂટ વાળું આપેલું છે તો ત્યારે વિચાર કરવાનો કે આનું વર્ગમૂળ નીકળે છે કે નહીં. 8નું વર્ગમૂળ નીકળે નહીં, પણ યાદ કરો જો 8ના નો નીકળે ત્યારે ભાગ પાડવાના. 8 રહ્યા એમાંના એવા ભાગ પાડો કે જેમાં એટલું નીકળતું હોય એવું પોસિબલ થાય તો જોઈવા. 4 નું 8, 4 નું 2, નો નીકળ્યું એ કોણ? √2. નો નીકળ્યું એને રૂટમાં રાખવાનું. આ માઇનસ √2 ના માઇનસ 2 √2 માંથી 1 √2 જાય તો ખાલી શું વધે? √2. ક્લિયર? ચાલો
A3 માઇનસ A2 ત્રીજું પદ કોણ છે √18 માઇનસ બીજું પદ √8 ચાલો 18 છે તો 18 નું ન નીકળે તો 9 દુ 18 9 નું કેટલું થઈ જાય 3 તો એ 12 આવી જાય 2 નું ન નીકળે તો √2 માઇનસ 8 નું શું થાય ઉપર જ કરેલું હતું 2 √2 3 માંથી 2 જાય એટલે 1 એટલે √2 ના √2 તો જવાબ આવ્યો √2 ચોથામાંથી ત્રીજું બાદ કરીશું 32 માઇનસ √18 32 તો 16 દુ 32 16 નું થઈ જાય 4 2 નું નો નીકળે અને 18 નું તો તમે ઉપર લખેલું જ છે 9 દુ 18 9 નું 3 ને 2 નું નો નીકળે 4 માંથી 3 જાય તો 1 ચાલો આ શ્રેણી આવી રીતે ચાલુ થઈ જશે આનો મિનિંગ શું થયો તેથી ડી કેવા બધાના મળ્યા સમાન મળ્યા ડી સમાન હોવાથી સમાંતર શ્રેણી છે તેથી ડી નો જવાબ કેટલો કીધો √2 હવે એના પછીના મેળવવાના જો સમાન મળી જાય 4 આપ્યા હતા 5 માંથી ચાલુ કરવાનું ચોથાનો જવાબ મૂકી દો કોણ હતું √32 હવે એડ શું કરશું √2 ચાલો 32 નો વર્ગમૂળ તો નીકળે ભાગ પાડો 16 દુ 32 તો 4 √2 પ્લસ √2 4 ને 5 √2 અને આપણે તો જવાબ જોવાનો શ્રેણી આપણે તો કોઈ 12 એકે સંખ્યા નથી આવી બધી રૂટની અંદર જેવી શ્રેણી બનાવવાની છે તો હવે આને કેમ અંદર બનાવવાની તો હકીકતે આ 5 કેમ નીકળ્યા હોય 12 25 હોય 25 નું વર્ગમૂળ શું થઈ જાય 5 તો હકીકતે અંદર કેટલા હોવા જોઈએ 25 મને અંદર લખવાયા 5 ની અંદર લખવાનું તો વર્ગ કરી લખવાનું તો ચાલો 25 નું કેટલા થાય 50 જો ખાલી મળી ગયું હવે આના ભાગ પાડો એટલે આજ પાછું બનશે 50 નું કરવું હોય તો 25 નું 50 25 નું શું થઈ ગયું 5 √2 ના √2 આવું શું કામ લખ્યું આપણને જે શ્રેણી આપેલી છે એમાં 12 કોઈ પણ સંખ્યા નથી આપી બધી અંદર જ સંખ્યાઓ છે તો આપણે 12 આવી 5 તો આપણે એની અંદર વર્ગ કરી એ અંદર રહી જાય એના પછીનું A6 √50 ડિફરન્સ કેટલો √2 50 25 દુ 50 એટલે 5 √2 પ્લસ √2 5 ને 1 6 √2 ચાલો હવે મારે અંદર જવા દે તો વર્ગ કરવો પડે 6 નો વર્ગ 36 36 દુ 72 આ પેલો જવાબ તમારો ટેક્સ્ટમાં ચેક કરી લેજો બધા આન્સર આ બીજો જવાબ હવે ત્રીજો જવાબ એસ ઉપરનો √72 નીચે જેઠું મારી ગયો √72 √2 ને એડ કરો 36 નું 72 36 નું 6 થઈ જાય 2 નું નો નીકળે તો √2 પ્લસ √2 ડિફરન્સ એડ કરો 6 ને 1 7 √2 ચાલો 7 ને અંદર ગુણો એટલે 7 49 49 નું કેટલા થાય 98 વર્ગમૂળમાં શું આવશે ત્રીજો પછીના 3 પદ મેળવી લીધા ક્લિયર તો આ રૂટ વાળો જે દાખલો છે એ થોડોક ખાસ અગત્યનો તમને સમજાઈ જાય બધી પેટર્નના પ્રકારના એવા બધા દાખલા આવા ટૂંકમાં દાખલા ચોથાની અંદર આવરી લીધેલા છે ચાલો 13મો જોઈએ √3 √6 √9 અને √12 હાલો પેલું કામ જે કરીશું A2 માઇનસ A1 √6 એમાંથી √3 બાદ કરો આનું કાંઈ ન થાય તો એ કોઈ ભાગ જ ન કરે નીકળતું જ નહીં એમનું દાખલ A3 માઇનસ A2 √9 માઇનસ √6 વર્ગમૂળનું 9 નું કેટલું થઈ જાય 3 6 નું નો નીકળે આ બંને જવાબ સરખા છે નથી તો શું લખશું A2 માઇનસ A1 does not equal to A3 માઇનસ A2 હોવાથી સમાંતર શ્રેણી નથી ક્લિયર
ચાલો 14મો બે દાખલા બાકી છે, એ દાખલા જોઈ લઈએ વ્યવસ્થિત. એકનો વર્ગ, 3નો વર્ગ, 5નો વર્ગ, 7નો વર્ગ ડેશ ડેશ ડેશ. ચાલો શું કરશું? a2 માઇનસ a1 ઇઝ ઇક્વલ ટુ 3નો વર્ગ માઇનસ 1નો વર્ગ. 3નો વર્ગ કેટલા થાય? 9. 1નો વર્ગ 1. 9માંથી 1 જાય તો શું વધશે? 8. ક્લિયર? બીજામાંથી બીજું બાદ કરીએ. બીજું કોણ છે? તો 5નો વર્ગ. એમાંથી બીજું 3નો વર્ગ. 5નો વર્ગ કેટલો થાય? 25. 3નો વર્ગ કેટલો થાય? 9. 25માંથી 9 જાય તો કેટલા વધ્યા? 16. જો આ બંને જવાબ સરખા કહેવાય? ન કહેવાય. શું કરશું? a2 માઇનસ a1 ડઝ નોટ ઇક્વલ ટુ a3 માઇનસ a2 હોવાથી સમાંતર શ્રેણી નથી. ક્લિયર? 14મા દાખલામાં જોઈએ તો સમાંતર શ્રેણી. ચાલો છેલ્લો દાખલો જોઈ લઈએ. 15મો શું કહેવા માંગે છે? એકનો વર્ગ, 5નો વર્ગ, 7નો વર્ગ ને છેલ્લે 73 આપ્યા છે. ઘન નથી આપ્યો, 73. ચાલો a2 માઇનસ a1 ઇઝ ઇક્વલ ટુ 5નો વર્ગ માઇનસ 1નો વર્ગ. 5નો વર્ગ 25, 1નો વર્ગ 1. 25માંથી 1 જાય તો 24. ચાલો a3 માઇનસ a2, 7નો વર્ગ માઇનસ 5નો વર્ગ. 7નો વર્ગ કેટલો થાય? 49. 5નો વર્ગ 25. 49માંથી 25 બાદ કરશો તો જવાબ આવશે 24. ચોથામાંથી ત્રીજું બાદ કરીએ. 73 છે. 73 માઇનસ 7નો વર્ગ. 73ના 73 માઇનસ 7નો વર્ગ કેટલો થાય? 49. 73માંથી 49 જાય તો કેટલા વધશે? 24. આવી જ રીતે ચાલે છે. ડી કેવો મળ્યો? બધાનો સરખો. ડી સમાન હોવાથી સમાંતર શ્રેણી છે. ડી નો જવાબ કેટલો લખી નાખશું આપણે? 24. ચાલો હવે એના પછીના 3 પદ મેળવવાના કીધા છે. 4 તો આપ્યા હતા. 5મું મેળવવો. ચોથાનો જવાબ મૂકી દો 73. ડિફરન્સને એડ કરો પ્લસ 24. 73 વત્તા 24 નો સરવાળો કરો એટલે 97. એ 6 ઉપરનો મૂકી દો 97 પ્લસ 24 એનો સરવાળો કરો એટલે 121. છેલ્લું પદ a7 ઇઝ ઇક્વલ ટુ 121 પ્લસ ડિફરન્સ ઉમેરો એટલે કે 24. જવાબ આવશે 145. તો ચાલો આપણે સ્વાધ્યાય 5.1 બધા જ દાખલા તમને વ્યવસ્થિત સમજાવ્યા. કોઈ એક દાખલા ગણાવ્યા એટલે કે આપણું સ્વાધ્યાય 5.1 આજના લેક્ચરમાં કમ્પ્લીટ પૂરું થઈ ગયું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે પછીના સ્વાધ્યાય વિશે ક્યાં ક્યાં ટોપિક છે એની ચર્ચાઓ કરીને સ્વાધ્યાયની શરૂઆત. ધન્યવાદ. આભાર.